નમસ્કાર. ઓમ વિદ્યાલયમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મારે વાત કરી છે વાલીઓ સાથે, એટલે કે પેરેન્ટ્સ સાથે. જી હા, વાલીઓને અમુક સૂચન આપવાના છે. નંબર એક, તમે તમારા બાળકને સમય આપો. પોતાના વ્યસ્ત શેડ્યુઅલમાંથી સમય કાઢી અને બાળકને સમય આપો. એના ઉપર હાથ ફેરવો, એને પૂછો કે કોઈ મુશ્કેલી તો નથી ને. તેની સાથે વાત કરો, એનો કયો વિષય એનો ફેવરિટ છે, કયો કલર એનો ફેવરિટ છે, કઈ ડીશ એની ફેવરિટ છે, ક્યાં ટીચર એને સૌથી વધુ ગમે છે, શા માટે ગમે છે. નંબર બે, વિદ્યાર્થીના અભ્યાસ માટે ટાર્ગેટ્સ ન આપો. એની સ્કિલ કેટલી ડેવલપ થઈ છે એ જોવો. માર્ક્સ કેટલા આવ્યા, ખાલી એ જ પૂછવું એટલે ભણતરની કેર રાખવી એ નથી. એને પૂછો એનામાં ક્યાં ગુણ ડેવલપ થયા છે. ત્યાર પછીનું જે સૂચન છે એ છે કે તમારી માતા તમારું રોલ મોડલ છે, જે અમે બાળકોને શીખવીએ છીએ. જી હા, નારી શક્તિ. 365 દિવસ 24 કલાક માતા છે એ પોતાના કામ પરફેક્ટલી કરે છે. હું ઘણા બાળકોને કહું છું કે તમે ઘરે જાઓ ત્યારે બપોરનું જમવાનું રેડી હશે. સવારે વહેલા ઉઠાડે છે માતા, તૈયાર કરે છે મમ્મી. તમે ઘરે જાઓ તો કપડાં ધોવાઈ ગયા હોય, રસોડું સરસ રીતના સાફ થઈ ગયું હોય, બધું કમ્પ્લીટ. અને આના માટે એ ક્યારેય કંઈ માંગણી કરતી નથી. એટલે કે નિયમિતતા, બાળકોને નિયમિતતા શીખવવી ખૂબ જરૂરી છે. તો એ અમે પર્સનલી સૂચન આપીએ છીએ કે તમારું રોલ મોડલ તમારા માતાશ્રી છે. ત્યારબાદ બાળકોના ખોરાક અને પાણી, તેના ઉપર કાળજી રાખો. એ શું ખાય છે, ચાવીને ખાય છે, કેવી રીતે ખાય છે, ટીવી જોતા જોતા ખાય છે, આ પણ જોવો. શક્ય હોય તો પરિવારમાં સાથે બેસીને જમો અને બાળકને સંપૂર્ણ ખોરાક આપો. શારીરિક જો શક્તિ હશે તો જ માનસિક મજબૂતી આવશે. શારીરિક શ્રમ થાય તે માટે પણ તેને કાર્યરત રાખો. ત્યારબાદ જીવનમાં મૂલ્યો, બીજાને મદદ કરવી, કરુણા, સહાનુભૂતિ, આવી વાતો કરવી અને સારા સારા પુસ્તકો તમે એને વંચાવી શકો છો. જો બાળકને અત્યારે મોબાઈલથી દૂર રાખવો હોય તો આપણે સમય આપવો પડશે. અને મોબાઈલ એ કોઈ દાનવ નથી, રાક્ષસ નથી. હા, એને ક્રિએટિવિટી માટે એનો ઉપયોગ કરો. દરેક ધોરણના જે કોઈ અભ્યાસક્રમ પાઠ છે એ બધું યુટ્યુબમાં ફ્રી જોવા મળે છે. બાળકો ખાલી આંગળીના વેઢેથી ખાલી સ્ક્રોલ કરે એના કરતાં એને ઉપયોગી જો વાંચશે તો એને ખૂબ ઉપયોગી થશે. આટલું જ કેવું છે. નમસ્કાર. વંદે માતરમ.